હેલો ફ્રેન્ડ્સ, તમે લોકો રેસીપીની રાહ જોતા હશો, પણ આજે હું કોઈ રેસીપી નહીં બતાવું. પણ મેં હમણાં મારું જૂનું મિક્સર એક્સચેન્જ કરી અને નવું મિક્સર લીધું ને, તો મને થયું કે આ મિક્સર કેવું છે તે તમને પણ બતાવું. જૂનું મિક્સર એક્સચેન્જ કરાવીને મેં લીધું સુમિત મિક્સર ગ્રાઇન્ડર. નામ કદાચ જૂનું લાગે, પણ બીજી જાણીતી કંપની છોડી સુમિતનું મિક્સર પસંદ કરવાનું કારણ એ છે કે હું જ્યારે નાની હતી ને ત્યારથી જ મારા ઘરમાં મેં સુમિતનું મિક્સર જોયું હતું અને છેક મોટી થઈને ત્યાં સુધી આ જ મિક્સર હતું. ટૂંકમાં આ એટલું ટકાઉ છે ને કે આ મિક્સર મેં ક્યારેય વારંવાર બગડતા પણ નથી જોયું. 27 વર્ષ જૂની આ કંપની મિક્સર માટે ખૂબ જ જાણીતી છે. નાનપણથી જે મેં મિક્સર જોયું હતું તે જ સુમિત કંપનીના મિક્સર હજી પણ આવે છે, માટે નામ જોતાં જ મેં તુરંત જ આ મિક્સર પસંદ કર્યું. તેની સાથે આ મિક્સર પસંદ કરવાનું બીજું કારણ પણ એ હતું કે જૂના મોડલ સાથે નવી એડવાન્સ ટેકનોલોજીના મોડલ આવે છે, જેમાં અલગ અલગ ઉપયોગ માટેના 5 જાર ફક્ત એક જ મિક્સર ગ્રાઇન્ડરમાં આપ્યા છે. વળી આ મશીન પસંદ કરવા માટેનું એક ખાસ કારણ એ પણ છે કે જ્યુસર અને મિક્સર બંને કામ એક જ આ ગ્રાઇન્ડરમાં શક્ય બને છે. આ મિક્સરની કિંમત હું આ વિડીયોના અંતમાં કહીશ, પણ સૌથી પહેલાં આપણે આ મિક્સર અનબોક્સ કરશું. તે પહેલાં તેના બોક્સ ઉપર જોઈએ ને તો 5 જાર સાથેનું આ મિક્સર ગ્રાઇન્ડર છે. તેમાં ચટણી જાર, ડ્રાય સ્પાઇસીસ જાર, લિક્વિડનો જાર, સાથે જ્યુસનો જાર અને ઇન્સ્ટન્ટ ફ્રૂટ જ્યુસ જાર પણ બતાવેલા છે. સાથે તેમાં 100 DC ક્લાસ કોપર વાઇન્ડિંગની મોટર આવેલી છે, એટલે કે જે 750 વોટની છે, જે હેવી ગ્રાઇન્ડિંગનો લોડ પણ લઈ શકે છે. અને આ મિક્સર ગ્રાઇન્ડરની મોટરમાં 24 મહિના એટલે કે 2 વર્ષની વોરંટી પણ આપેલી છે. સુમિત મિક્સર ગ્રાઇન્ડર ISI માર્કથી પ્રમાણિત છે, સાથે 27 વર્ષ જૂની ISO સર્ટિફાઈડ કંપની છે. સૌથી પહેલાં અહીં મેં મિક્સરનું બોક્સ ખોલી તેમાંથી બધા જ નાના બોક્સ બહાર કાઢી લીધા છે. બોક્સની સાથે સુમિત મિક્સરનું બ્રોશર પણ આપેલું છે. આ બ્રોશરમાં સુમિત મિક્સર જારના બીજા કયા મોડલ આવે છે તે પણ બતાવેલા છે. તેની સાથે મિક્સરના દરેક જારના અલગ અલગ પાર્ટ્સની માહિતી પણ આપેલી છે. સૌથી પહેલા આપણે મિક્સરનો બોટમ પાર્ટ અનબોક્સ કરશું. બોટમ ખોલતા તેનો કલર જોઈએ તો સ્ટીલ ગ્રે અને રેડ છે. મિક્સરમાં આપેલા ઓન ઓફ મોડ છે અને મિક્સરમાં ઓન કર્યા પછી રાઈટ સાઈડ 1, 2, 3 એટલે કે 3 સ્ટેપ સુધી તેની સ્પીડ વધારી શકાય છે અને લેફ્ટ સાઈડ કોઈ પણ વસ્તુ ચર્ન કરી શકીએ છીએ તેનો ઓન ઓફ મોડ આપેલું છે. મિક્સરના જારમાં એટેચ કરવા માટે હેવી પ્લાસ્ટિક મટીરિયલની બ્લેડ પણ અહીં છે. અહીં મિક્સરની 16 એમ્પિયરની હેવી ડ્યુટી પિન પણ આપેલી છે. મિક્સરના બોટમમાં વચ્ચેની પ્લેટ આસપાસ બંને સાઈડ આ રીતે 2 મોડ આપ્યા છે, જેમાં 5માંથી કોઈ પણ એક જાર વ્યવસ્થિત એટેચ થઈ જાય છે અને પછી જ મિક્સર ઓન થાય છે. હવે મિક્સરનો પહેલો જાર ઓપન કરશું. સૌથી પહેલાં ચટણીનો જાર બોક્સમાંથી કાઢશું. ચટણીનો જાર હાથમાં લેતા જ ખ્યાલ આવી જાય છે કે તે કેટલો હેવી છે. અંદર ચટણી અને બીજી ઓછી ક્વોન્ટિટીની વસ્તુ ક્રશ કરી શકાય ને તેવી ટોપ બ્લેડ અને બોટમ બ્લેડ આપેલી છે. જારનું ઢાંકણ ખોલતા તેમાં નીચેની સાઈડ રિંગ છે અને ઢાંકણના જાર ટાઈટ બંધ થઈ જાય તેવા 3 સાઈડ આવા નોબ આપેલા છે, જેથી પીસાયેલી વસ્તુ છે તે લીક થઈ અને બહાર ના આવી શકે. હવે બીજો જાર જોશું. આ ડ્રાય ગ્રાઇન્ડર જાર છે, એટલે કે મસાલા, દાળ, અનાજ જેવી કડક વસ્તુઓ પીસી શકાય છે. તેના ફ્લેટ ઢાંકણમાં પણ રિંગ છે, જેથી કોઈ પણ વસ્તુ લીક થઈ અને બહાર ના આવે. આ જારને ખોલતા તે વજનમાં હેવી છે, તેના પરથી જ ખ્યાલ આવી જાય કે આ જાર લોંગ લાઈફ ચાલે તેવો છે. જારને ઇઝીલી પકડી શકીએ તે માટે હેન્ડલ પણ આપેલું છે અને અંદર મસાલા, અનાજ જેવી કડક વસ્તુ પીસાય તેવી બોટમ પ્લેટ. આ જારમાં 1.5 કિલો સુધીની વસ્તુ એકસાથે પીસી શકાય છે. હવે જારનું ઢાંકણ ઢાંકી દઈશું અને હવે પછી ત્રીજો જાર ઓપન કરશું. ત્રીજો આ જારનું ઉપરનું ઢાંકણ આ રીતે છે. નીચે તેમાં રિંગ આપેલી છે, જેથી લિક્વિડ લીકેજ ના થાય અને એકદમ એરટાઇટ પેક થાય તે માટે 3 સાઈડમાં નોબ આપેલા છે. નીચેનો જાર ઓપન કરતા તે ઘણો ઊંડો જાર છે. જારને ઉચકવા માટે સાઈડમાં હેન્ડલ પણ આપેલું છે અને અંદર અપર, મીડિયમ અને બોટમ એમ 3 પ્લેટ ફિટ કરેલી છે. અહીં ગ્રાઇન્ડિંગ જાર સાથે કમ્પેર કરીએ ને તો ગ્રાઇન્ડિંગ જાર કરતાં આ લિક્વિડ જાર ઘણો લાંબો છે, એટલે કે તેમાં ઘણી વધારે ક્વોન્ટિટીમાં અને બ્રોશરમાં આપ્યા પ્રમાણે ટોટલ 1.5 લીટર લિક્વિડ એક વખતમાં પીસી શકાય છે, જેમાં ઢોસા, ઇડલીનું ખીરું કે બીજી લિક્વિડ કોઈ પણ વસ્તુ પીસી શકીએ છીએ.
બધા જ મિક્સરમાં આ 3 જાર તો આવે જ છે, એટલે કે નાનો ચટણીનો જાર, ડ્રાય વસ્તુ માટેનો ગ્રાઇન્ડિંગ જાર અને લિક્વિડ માટેનો મોટો જાર. પણ સુમિત મિક્સરમાં આ મોડેલમાં 2 જાર વધુ છે, જેમાંનો એક આ જ્યુસર જાર છે. મોસ્ટલી ફ્રૂટ જ્યુસ કે વેજીટેબલ જ્યુસ બનાવવા હોય ને તો આપણે જ્યુસર અલગથી લેવું પડે છે, પણ અહીં મિક્સર સાથે જ આ જ્યુસર જાર આવે છે, જેથી બધા વેજીટેબલ કે ફ્રૂટના જ્યુસ બનાવી શકાય છે. બોક્સમાંથી કાઢતા જ જ્યુસરનો હેવી પોલિમર ટ્રાન્સપરન્ટ જાર છે. ઢાંકણમાં વચ્ચેની સાઈડ ટ્રાન્સપરન્ટ ઢાંકણ છે, ત્યાંથી આપણે વધારે વેજીટેબલ્સ કે ફ્રૂટ ઉમેરી શકીએ છીએ. સાથે ઢાંકણમાં 2 સાઈડ નાના નોબ છે, જે જાર સાથે કનેક્ટ કરતા ઓટોમેટિક આખો જાર લોક થઈ જાય છે, જેથી ફ્રૂટ કે વેજીટેબલનું જ્યુસ ક્યાંય પણથી લીકેજ ના થાય અને બહાર ના નીકળી શકે. ઢાંકણ ઓપન કરતા આ જારમાં વચ્ચેનો બ્લેક પાર્ટ આખો ફોલ્ડિંગ છે, જેમાં નીચેની સાઈડ એકદમ નાના હોલવાળી પ્લેટ ફિટ કરેલી છે. ટૂંકમાં જ્યુસ બનાવવું હોય ને તો ફ્રૂટ કે વેજીટેબલના ટુકડા આની અંદર ફિલ કરી દેવાના, જેથી આ ટુકડા પીસાઈને આ હોલમાંથી બધો રસ ગળાય અને મિક્સરના જારમાં બહાર આવે. આ ફોલ્ડિંગ પાર્ટને આ રીતે જારમાં આપેલા 4 એરોમાં કનેક્ટ કરવાનો હોય છે, જેથી ફ્રૂટ કે વેજીટેબલ પીસતા સમયે આ જાર સાથે એટેચ રહે અને નીકળી ના જાય. અહીં જારની આરપાર તમે જોઈ શકો છો કે વચ્ચેનું એટેચમેન્ટ કઈ રીતે ફિટ કર્યું છે. તેની સાથે જ આ જારને હોલ્ડ કરવા માટે એકદમ મજબૂત પોલિમરનું હેન્ડલ પણ આપેલું છે. વળી આ જારમાં તમારે ફ્રૂટ કે વેજીટેબલનું જ્યુસ ના બનાવવું હોય ને તો શેક કે બીજી કોઈ પણ લિક્વિડ મિક્સ કરવા માટે આ જારનો યુઝ કરવો હોય તો વચ્ચેનો આ ફોલ્ડિંગ પાર્ટ અલગ કરી એમ જ જારનો ઉપયોગ કરી શકાય છે. આ જારમાં પણ 1.5 લીટર સુધીનું લિક્વિડ ઇઝીલી પીસી શકાય છે. અહીં આપણે 4 જાર જોયા, છેલ્લો હવે જાર જોઈશું. આવા જાર સાથેના જ્યુસર લેવું હોય ને તો તે અલગ જ લેવું પડે છે, જેમાં હેવી લોડનું કોઈ પણ ગ્રાઇન્ડિંગ ના થઈ શકે. પણ અહીં આ સિંગલ જ્યુસર જાર આ જ મિક્સરમાં એટેચ થઈ શકે છે. જારમાં 2 એટેચમેન્ટ આપેલા છે, એ આપણે પછી જોઈશું. આ જ્યુસરને ગ્લાસ જ્યુસર કહેવાય છે, એટલે કે એક વ્યક્તિ માટે જ્યુસ બનાવવું હોય ને તો ઇઝીલી બનાવી શકાય છે. નીચેની ચકરી સાથે મિક્સરનો બોટમ પાર્ટ એટેચ થાય છે. બોટમ સાઈડ અને ઉપરનો ભાગ આ રીતે અલગ કરતા 1 ગ્લાસ જેટલું ફ્રૂટ કે વેજીટેબલ જ્યુસ કે શેક બનાવી આ રીતે ગ્લાસમાં ઢાંકણ વડે ઢાંકી બહાર લઈ જઈ શકાય છે. એ જ રીતે આ ગ્લાસ સાથે નાના તથા મોટા હોલવાળું ઢાંકણ પણ એટેચ થઈ શકે છે, એટલે કે જ્યુસ કે શેકને આમાં જ ગાળી શકાય છે. આ જ્યુસરના જારને આ રીતે મિક્સરના બોટમ સાથે એટેચ કરી જ્યુસ બનાવી શકાય છે, માટે કોઈ પણ અલગ જ્યુસરની જરૂર નથી પડતી. ફક્ત આવા જ્યુસરના જારવાળા મિક્સર પણ મળે છે, પણ ગ્રાઇન્ડિંગ માટેનું અલગ અને જ્યુસ માટે અલગ જ્યુસર લેવું પડે છે. જ્યારે સુમિતના આ મિક્સરમાં જ્યુસર અને મિક્સર બંને સાથે આવે છે, તો એક જ મિક્સરના મલ્ટિપલ યુઝ થઈ શકે છે અને અલગ અલગ મિક્સર સાચવવા પણ ના પડે. તો આજે મેં અહીં તમને નવા સુમિત મિક્સર ગ્રાઇન્ડર બતાવ્યું. આ મિક્સરની MRP 5595 એટલે કે 5595 છે, જે મેં જૂનું મિક્સર એક્સચેન્જ કરતા 3650માં નવું મિક્સર લીધું છે. તો ફક્ત 3650માં 2 વર્ષની વોરંટી સાથે 750 વોટની હેવી ડ્યુટી મોટર અને હેવી લોંગ લાઈફ 5 જાર સાથે મિક્સર અને જ્યુસર આમાં જ મળે છે. મિક્સર અને જ્યુસર બંને અલગ અલગ લઈએ ને તો મિનિમમ આપણે 8 થી 10 હજાર ખર્ચવા પડે અને અલગ અલગ સાચવવાની અલગ ઝંઝટ. તો અલગ અલગ રેસીપીમાં અમારા વ્યુઅર્સની એવી ડિમાન્ડ હતી કે તમે કયું મિક્સર યુઝ કરો છો, તો તેના માટે આ ખાસ વિડીયો બનાવ્યો છે. અને મારી થોડી એવી રેસીપીમાં તો તમે ચટણી ગ્રાઇન્ડિંગ, લિક્વિડનો જાર યુઝ કરતા જોયો જ હશે. તો તમે આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અને હા, હજી પણ એક વધુ કિચનમાં યુઝફુલ અપ્લાયન્સીસ મેં લીધું છે. તે શું છે, કેવું છે અને તેનો યુઝ શું છે તેનો પણ વિડીયો હું બહુ જલ્દીથી તમારી સાથે શેર કરીશ. પણ હા, અમારી ચેનલ પર દરરોજ મુકાતી રેસીપી તમે અચૂકથી જોતા રહેજો. ફરી મળશું આવતીકાલે. ત્યાં સુધી આવજો.